हेलो नमस्कार मित्रों, हूँ निकुंज वसोया तमारुं स्वागत करूँ छूं मारा खीजड़िया गामना वाड़ीना रसोड़ामां। मित्रों, आजे आपणे जे रेसिपी बनाववा जई रह्या छे ए लगभग लोकोए सपने नहीं विचारी ए टाइपनी रेसिपी छे। हाँ मित्रों, तमे एकदम साचुं सांभळी रह्या छो। आजे हूँ तमने शीखवाड़ीश के कई रीते बनाववुं आपणे भरेली कोबीनुं शाक। तो सर्वप्रथम मैं चूलो सळगावी लीधो अने आपणे जे सिंगदाणा छे ए पण शेकी लीधा छे, तमे जोई शको छो। અને શિયાળાની સિઝન આવી જાય ત્યારે નાની કોબી મોટી કોબી આપણે જેવી જોઈએ એવી કોબી આપણી સાથે મળી જાય છે માર્કેટમાં। તો મિત્રો મેં થોડું તેલ ગરમ કર્યું, એમાં નાખી થોડી હિંગ અને હવે નાખું છું ચણાનો લોટ એટલે કે બેસન। અને આપણે આનો બેઝિકલી બોરો બનાવશું, પણ આ બોરો હોય છે એ નોર્મલ જે રેસીપી છે એના કરતાં થોડો અલગ હોય છે। આપણી જે કાઠિયાવાડી અને ગુજરાતી ભરેલી રેસીપી છે એના કરતાં આપણે લોટને હળવે બિલકુલ શેકાવા દેશું, સ્વાદ પ્રમાણે મીઠું। તો મિત્રો આપણે આને बिल्कुल हळवा तापे पकवता रहेशुं, कारण के आमां जे छे ए बधुं आमां ज छे आ बोरामां। कारण के जो बोरो बगड्यो तो आखी रेसिपी बगड़ी, कारण के मेन टेस्ट कोई पण भरेला शाकनो होय बोरा उपर ज होय छे। तो આવી રીતે આપણે એને પકાવવા જ રાખશું એકદમ હળવા તાપે, અને જ્યાં સુધી તમને લોટની ખૂબ જ સારી એવી ખુશ્બુ ન આવવા માંડે ત્યાં સુધી આને પકાવશું। જરૂરિયાત પ્રમાણે ખાંડ નાખશું, નહીં જેવી ખાંડ, થોડું લાલ મરચું પાવડર જેથી તીખાશ અને મીઠાશ આવે આપણા બોરામાં। અને મિત્રો આજે એને મિક્સ કરી રાખશું, અને તમે લોટ તમારો પાકવા આવે ત્યારે જ આ બે વસ્તુ નાખવી એ ખાસ યાદ રાખજો। તો જોઈ લ્યો, મારો બોરો ઓલમોસ્ટ એકદમ વ્યવસ્થિત ને ધીમા તાપે શેકાઈ ગયો છે। મેં નીચે ઉતારી લીધો છે, અને હવે જે મિત્રો આપણી સિંગ હતી, જે સિંગદાણા હતા એને શેકી લીધા હતા મેં, એના ફોતરા બી આપણે ઉતારી નાખશું। એક ફેર શેકાઈ જાય પછી એને ઠંડા થવા દેવાના, તો જ ફોતરા સારી રીતે ઉતરે। પછી આવી રીતે આપણે ફોતરા એકદમ છે એ દૂર કરી લેશું। અને મિત્રો આ રેસીપી છે એમાં ધીરજનું ખૂબ જ મહત્ત્વ રહેશે, કારણ કે ઉતાવળા માણસોની આ રેસીપી નથી, આમાં થોડો ટાઈમ લાગે એમ છે। કારણ કે જે કોબી હોય આખી ભરી અને એને શેકવી પકવવી એ થોડું મહેનતનું કામ છે, અને જો તમે ઉતાવળ કરશો તો સારું નહીં થાય। આપણે આને સિંગદાણાને બી ખાંડી નાખશું અને એને બી બોરામાં નાખી દેશું। તો મિત્રો આનાથી શું થશે, એક ટેક્સચર આવશે આપણા બોરામાં, તીખો મીઠો થઈ ગયો ઓલરેડી આપણો બોરો, હવે થોડો ક્રંચ આવશે આપણા બોરામાં। એટલે તમે આવી રીતે આપણે એને મિક્સ કરી દઈશું એકદમ બરાબર। અને મિત્રો હંમેશા આપણે ખબર જ છે બોરામાં ખૂબ જ અગત્યનું ઇન્ગ્રીડિયન્ટ્સ છે ધાણા, લીલા ધાણા ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે। મિત્રો તમને આજે એક ટિપ્સ આપી દઉં, અમારા ફેમિલીની ટિપ્સ છે આ, કે જો તમારે સારો બોરો બનાવવો હોય, તમને આવડતો ન હોય કોઈ બી, તો એ બોરામાં તમે 50% ધાણા નાખી દો મિત્રો। હા મિત્રો, હું એકદમ સાચું કહી રહ્યો છું। એ બોરામાં તમે 50% ધાણા અને 50% લોટ એક ફેર ટ્રાય કરી જાઓ, પછી મને કહો, આનો રિઝલ્ટ છે એ ખૂબ જ જોરદાર રહે છે। તો મેં ધાણા બી લઈ લીધા છે। હવે મિત્રો આપણી જે વરિયાળી છે એ આપણે ખાંડીશું। વરિયાળીથી એક અલગ અને એક સ્મૂધ ટેસ્ટ આવશે, એક અલગ ફિલિંગ આવશે બોરાની, કે જે નોર્મલી આપણે નથી હોતી બોરામાં। તો આપણે વરિયાળીનો આખો ભાગો પાવડર છે એ બી બોરામાં નાખી દઈશું, અંદાજે 2 ચમચી જેટલો। કારણ કે મિત્રો કોબીની થોડી અલગ સ્મેલ આવે આપણે જ્યારે એને કૂક કરીએ છીએ, તો તમે જ્યારે એને શેકશો આખી કોબીને ત્યારે થોડી ખુશ્બુને દબાવવા માટે આપણે વરિયાળીનો ઉપયોગ કર્યો છે। આપણે ધાણા બી નાખી દીધા સારા એવા પ્રમાણમાં, 1 થાળી જેટલા ધાણા બી નાખી દીધા છે। જો તમને બોરો વ્યવસ્થિત ન બનતો હોય તો તમને કીધું એવી રીતે 50% ધાણા તમે નાખી દેજો। તો મિત્રો આપણો બોરો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે। તમે જુઓ કેવો મસ્તીનો દેખાઈ રહ્યો છે, ત્યારે આવી રીતે છૂટો પડી જવો જોઈએ અને આવી રીતે એક સમાન આવી જવો જોઈએ, એ બોરો જ છે એવી જરૂર પડશે આપણા પરફેક્ટ કોબી બનાવવા માટે। તો મિત્રો હવે જે કોબી હોય છે એ કોબી જ્યારે એકદમ જુવાન હોય છે, આપણે કહીએ કે એને જુવાનીનો સમય અને બાળપણનો સમય હોય ત્યારે જ આપણે એને તોડી લેવાની। જો તમારે ભરેલી કોબી બનાવવી હોય તો, જેવી રીતે કે આ છે એકદમ નાનો દડો હોય, અથવા તો માર્કેટમાં બી તમને નાના દડા મળી જ જશે, કોબીના અવેલેબલ હોય જ છે। તો આ રીતે આપણે જુઓ મેં કઈ રીતે નાની કોબી લઈ રહ્યો છું, એકદમ નાના દડા, એટલે સાવ નાના બી નથી અને સાવ મોટા બી નથી, એવા વચગાળાના આ દડા છે। અને તમારી પાસે સાવ નાના હોય થોડા મોટા હોય તો બી ચિંતા કરવાની જરૂર છે નહીં। તો આવી રીતે જોઈ લો તમે, અને પાંદડા છે વધારાના એ તોડી રહ્યો છું, અને આપણે કોબી એક સમાન કરી લેશું, અને હવે એને સુધારવાનું કામ આપણે ચાલુ કરીશું। કારણ કે બોરો માટે થોડી જગ્યા તો બનાવવી પડશે। તો ઉપરનો જે કડક ભાગ છે એ આપણે દૂર કરી દઈશું, બાકીનો ઉપરનો ભાગ થોડો રાખીશું જેથી આપણી કોબી છૂટી ન પડે। અને મિત્રો હવે કોબીમાં વી કટ લગાડશું આપણે, એટલે કે એવો જ ચેકો મારીશું કે જ્યાં આપણે સારી રીતે બોરો ભરી શકીએ। તો મિત્રો જોઈ લો હું કઈ રીતે કટ મારી રહ્યો છું। આ રીતે આપણે કટ મારી અને એ ભાગ છે એને અલગ રાખી દઈશું, જેથી કરીને આપણે બોરો ભરવા માટેની જગ્યા થઈ જાય।
હજી હું તમને એક બીજી બી બતાડી દઉં, જુઓ કઈ રીતે કરી રહ્યો છું. ખાસ ધ્યાન રાખજો, કેટલો કટ મારવો, કેટલો બોરો ભરવો એ ખૂબ જ મહત્ત્વનું છે. તો આવી રીતે જ્યારે થઈ જાય તમારી કોબી, ત્યારે આપણે એમાં ચમચીની મદદથી એકદમ દબાવીને વ્યવસ્થિત ચોંટી જાય એ રીતે બોરો ભરી શકીએ, જેથી કરીને આપણો બોરો છે જ્યારે કોબીને પકાવીએ ત્યારે અલગ ન પડી જાય. કારણ કે મિત્રો, કોબીને પકાવવામાં થોડો ટાઈમ લાગશે જે નોર્મલ રેસીપી હોય એના કરતાં. તો જોઈ લ્યો, આ રીતે દબાવીને બોરો ભરી દેજો, જેથી કરીને બોરો છૂટો ન પડે. તો આપણી તમામ કોબી રેડી છે, એકદમ સારી રીતે બોરો સીલ કરી દીધો છે મેં એમાં. અને તમને હજી બી એક લુક દેખાડું એનો, જોઈ લ્યો કઈ રીતે મેં ભર્યો છે. એકદમ વ્યવસ્થિત રીતે ચૂંટાડી દેવાનો બોરોને, જેથી કરીને આપણે જ્યારે કોબીને હલાવીએ ત્યારે બોરો અલગ ના પડે. તો મિત્રો, હવે હું થોડું તેલ ગરમ કરીશ અને આપણી કોબી છે એને પકાવીશું. અને કોબી પકવવાની સૌથી સારી રીત મારા ખ્યાલ મુજબ આ જ છે. કોબીને તમે કુકરમાં બી પકવી શકો છો, પણ આ ટેસ્ટ નહીં આવે જે તમે કુકરમાં પકવો, કારણ કે કુકરમાં પાણી વધારે છોડશે વરાળના કારણે. તો જ્યારે તમે ઓપન તપેલામાં એને પકવો છો ત્યારે ખૂબ જ સારો ટેસ્ટ દે છે, અને એની ખુશ્બુ છે એ બી એક અલગ જ આવે છે. તો આપણે કોબીને આવી રીતે હળવે ફેરવવા રાખશું અને પકવવા રાખશું, જેથી કરીને આપણી કોબી પાકી જાય અને આપણા શાકમાં સારો એવો ટેસ્ટ દે. તો મિત્રો, આને થોડી વાર ઢાંકી શકીએ છીએ થોડી વાર માટે, અને ઉપરથી પાણી નાખી દઈશું. પણ એક યાદ રાખજો, કુકરમાં કરો તો થોડો ટેસ્ટનો રિસ્ક રહે છે, આવો ટેસ્ટ નહીં આવે. તમે કરી શકો છો ટ્રાય, તમને ખુદને જ રિઝલ્ટની ખબર પડી જશે. અને આપણે કોબીને હળવળે જોયો મિત્રો પાકી રહી છે, અને આપણે ફેરવતા રહેશું. અને આ ઘણો સારો એવો ટાઈમ લઈ લઈએ છીએ, એકદમ ધીમા તાપે. તો ખાસ ધ્યાન રાખજો, અડધી કલાક, પોણી કલાક તમારી કેવી કોબી છે એના ઉપર ડિપેન્ડ કરે, કલાક સુધી ટાઈમ લાગી શકે છે. આપણે આપણી રીતે કોબીને હળવે ફેરવા રાખશું અને પકવવા રાખશું અને ઢાંકી રાખશું. તો મિત્રો, બીજી તરફ છે આપણી ડુંગળી લઈ લઈશું. લીલી ડુંગળી છે મારી પાસે, એટલે હું લઉં છું. તો તમે સૂકી ડુંગળી બી લઈ શકો છો. તમારી લીલી ડુંગળીના ગાંઠિયા છે, જો તમે એકદમ મોટા થઈ ગયા છે, અત્યારે હું એ વાપરી રહ્યો છું. તો તમારે નોર્મલ સૂકી ડુંગળી હોય તો લઈ શકો છો, ન હોય તો લીલી ડુંગળી બી ચાલશે. તો મિત્રો, ગ્રેવી માટે ટમેટા બી આપણે લઈ લઈએ, ડુંગળી, ટમેટા. અને હવે આપણે કોબી બી ચેક કરી લઈએ. જો મિત્રો, આપણી કોબી કેવી સરસ પાકી ગઈ છે, એકદમ વ્યવસ્થિત ધીમા તાપે આપણે ભેકવી છે. અને અંદરથી થોડી કડક લાગશે, પણ આપણે જ્યારે એને બીજી વાર પકવશું ત્યારે એ બી સરભર થઈ જશે. કારણ કે અત્યારે આપણે વધારે નહીં પકવી નાખી, જો વધારે પકવશું તો જુદી પડી જશે. તો મિત્રો, હવે જે મારી ડુંગળી છે એને બી આપણે સમારી લઈશું. તમે જોઈ લો, અને ગાંઠિયા અલગ કરી લઈશ અને એકદમ ઝીણી સમારી લઈશ બને તેટલી. તો આ રીતે, કારણ કે આપણે આની ગ્રેવી બનાવવાની છે. પણ મિક્સર ન મારતા મિત્રો, એક યાદ રાખજો, બ્લેન્ડર ન મારતા, કારણ કે ગ્રેવી માટે થોડી મારે જાડી ડુંગળી જોઈ છે. તેલ મેં ગરમ કર્યું, એમાં નાખ્યું મેં જીરું નાખ્યા પછી આપણી જે ડુંગળી છે એ નાખશું અને સારી રીતે આને પકવી લઈશું મિત્રો. તો આપણી તમામ ડુંગળી જ્યારે પડી જાય ત્યારે આને સારી રીતે મિક્સ કરી લેશું અને આપણી ડુંગળીને વ્યવસ્થિત રીતે પાકવા દઈશું. જ્યાં સુધી આપણે ડુંગળી પાકે છે ત્યાં સુધી હું ટમેટું લઈ લઈશ અને ટમેટાને બી સમારી લઈશ એકદમ ઝીણું. જો તમે સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ આપણે ગ્રેવીમાં. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે હળદર બી આપણે નાખી દઈએ. ઘણીવાર એવું થતું હોય છે કે લોકોની ફરિયાદ હોય છે કે હું મીઠું નાખતા ભૂલી જાઉં છું. હકીકતે મીઠું નાખતા નથી ભૂલી જતો, લાલ મરચું પાવડર. પણ થાય છે શું કે એડિટમાં ઘણીવાર કપાઈ જતું હોય છે વિડીયો જ્યારે એડિટ કરવા બેસી. કારણ કે ટીમવર્કનું કામ છે મિત્રો. મારી જગ્યાએ કોઈ બીજો વ્યક્તિ બી એડિટ કરતો હોય ક્યારે પણ, તો એનાથી ભૂલથી કપાઈ જાય. કારણ કે અમારું જે શૂટિંગ હોય છે ખૂબ જ લાંબુ હોય છે, અને એમાંથી અમે તમારા માટે 15-20 મિનિટનો 10 મિનિટનો એક વિડીયો બનાવીએ છીએ. તો આ બધું વ્યવસ્થિત આપણે મિત્રો મસાલાને બધા નાખી દઈએ, કિચન કિંગ મસાલોની. ત્યાર પછી આને સારી રીતે પકવશું અને પાણી નાખશું આપણે હજી, જેથી કરીને આપણે ગ્રેવી છે એ સારી રીતે પાકી જાય. તો મિત્રો, આ રેસીપીમાં કિચન કિંગ મસાલો આપો, ના કે ગરમ મસાલો. કારણ કે કિચન કિંગ મસાલો હોય છે લાઇટ હોય છે. અને બીજી તરફ આપણે પરોઠાની તૈયારી કરીએ, ઘઉંનો લોટ, એમાં નાખ્યું મેં મોણ, અને સારો એવો પરોઠાનો આપણે લોટ બાંધી લઈએ. જો તમે અને થોડીવાર પહેલાં બાંધી લેશો તો ખૂબ જ મહત્ત્વનું રહેશે, કારણ કે પરોઠા બી સારા બનશે. અને તમે જો પસંદ હોય તો જીરું બી નાખી શકો છો. મેં જીરું આમાં નાખ્યું છે, તમને પસંદ હોય તો નાખી શકો છો, ન પસંદ હોય તો ન નાખતા. તો મિત્રો, આપણે હવે લોટ બંધાઈ ગયો છે. હવે એને તેલ નાખીને કસણી લેશું અને મસળી લેશું, જેથી કરીને આપણા પરોઠા છે એકદમ સોફ્ટ અને સારા બને. મારે ખસ્તા પરોઠા જોઈએ છે, સાવ સોફ્ટ અને લબડ જેવા નથી જતા, પણ ઉપરથી થોડા કડક. અને મિત્રો, બીજી તરફ આપણે ગ્રેવી જ્યારે પાકી જાય ત્યારે એમાં શેકેલા સિંગદાણા મેં થોડા વધાર્યા હતા,
એ બી આપણે નાખી દઈશું, જેથી કરીને એક અલગ ટેક્સચર આવે, એક અલગ શાક બને મિત્રો. આ શાક છે એ તમારા નોર્મલ શાક કરતાં તદ્દન અલગ હશે એવી મને પૂરી ખાતરી છે. તમે બી બનાવો અને પછી તમારો અભિપ્રાય મને ચોક્કસથી જણાવો. તો મિત્રો આ કોબી છે આપણે એને હરવે આવી રીતે પાકવા દઈશું. ગ્રેવીમાં નાખી દીધી છે. જોઈ લો તમે કેવું ટેસ્ટી શાક દેખાઈ રહ્યું છે. એક જણો હોય તો મિત્રો 1 થી 2 કોબી ઇનફ છે. જો મીડિયમ એજ હોય, બાળક હોય તો 1 કોબી ઘણી છે, 1 કોબીમાં બી વધારશે, એને કાપીને દેવી. અથવા તો જો મોટા માણસો હોય મોટી ઉંમરમાં એ લોકો 2 બી ખાઈ શકે છે. ડિપેન્ડ્સ. કારણ કે કોબી એમ તો વજનમાં સારી એવી હોય છે, એવું નથી કે વજન નથી હોતો. તો જોઈ લો મારું ભરેલી કોબીનું શાક તૈયાર છે મિત્રો. અને મિત્રો બીજી બાજુ હું તૈયાર કરીશ આપણા પરોઠાની, કે જેની સાથે ખૂબ જ જોરદાર લાગશે. તમને જો પરોઠાની ઈચ્છા ન હોય તો તમે ફુલકા રોટલી અથવા તો સાદી રોટલી હોય છે એ બી બનાવી શકો છો, એ તમારી ચોઈસ છે. પણ મારા ખ્યાલ મુજબ પરોઠાથી એક સારો એવો ટેસ્ટ આવ્યો હતો આની સાથે. તમે રોટલી બી ખાઈ શકો છો, કોઈ મોટો એવો પ્રોબ્લેમ છે નહીં. તો મિત્રો જોઈ લો મારું પરોઠું મેં વણી લીધું છે કઈ રીતે. અને હવે આપણે એને એકદમ ધીમા તાપે પકાવીશું મિત્રો. અને હંમેશાની માફકમાં બી બાજુ જ્યારે જોરું પાકી જાય ત્યારે ઉપરથી તેલ નાખીશું. નાકે તવામાં તેલ નાખીને તેલનો બગાડ કરીશું. તો બે બાજુ એવી રીતે તેલ નાખીને ફેલાવી લઈએ, જેથી તેલનો બગાડ ન થાય, આપણને પરોઠું બી વ્યવસ્થિત થાય. ઓછા તેલમાં સારું પરોઠું કરવાનું આ એક સારો એવો રાજ છે. તો મિત્રો આને પકાવવા રાખશું જ્યાં સુધી આપણે જોઈએ એવું થઈ જાય ત્યાં સુધી. તો હવે તમે છે મારી થાળી સજાવવાનો. આપણે લઈ લઈએ આપણું એકદમ ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ એવું પરોઠું, અને સાથે આપણું તદ્દન નવું, તદ્દન મારું ઇનોવેશન છે એક અલગ જાતનું ભરેલી કોબીનું શાક. તો મિત્રો હું આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો હશે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી હું મારા ખાવાનો આનંદ માણું છું. અને મિત્રો ઘણા મિત્રોને એવી ફરિયાદ હતી કે મારા ઘણા વિડીયોમાં અવાજ નથી આવતો. તો તમને આજે હું એ બી એક વસ્તુ જણાવી દઉં કે મિત્રો મારી એ ચેનલ છે એ અલગ છે, આ ચેનલ છે એ અલગ છે. આ ચેનલ ફક્ત આપણા ગુજરાતીઓ માટે છે અને ઓલી ચેનલ છે એ દુનિયા માટે છે. એમાં હું બોલતો નથી, એટલે કે મારા જે જોવાવાળા છે આખી દુનિયામાં પ્રસરેલા છે. રશિયા, ચાઇના, અફઘાનિસ્તાન, યુરોપ લઈ લો તમે, સમગ્ર દુનિયામાં આપણે કહી શકીએ. તો એટલા માટે હું ઘણા વિડીયોમાં બોલતો નથી. થેન્ક યુ સો મચ. આવજો, બાય બાય, ટેક કેર.